લખતર તાલુકાના ઢાકી પાસેના NC30 પમ્પિંગ સ્ટેશનમાં આવેલ પમ્પિંગ કરવાના પંપ ઉપર ગાળ આવી ગઈ હોય પ્રેશર ઓછું થયાનું જણાતા શટડાઉન લેવાની ફરજ પડી। લખતર તાલુકાના NC30 પમ્પિંગ સ્ટેશન આવેલું છે। આ પમ્પિંગ સ્ટેશનમાં 15 પંપ આવેલા છે। આ 15 પંપ દ્વારા કરવામાં આવતા પાણીમાં આવતી ગાળ પંપની આજુબાજુ જમા થઈ ગઈ હોય અને 6 પંપ બગડી ગયા અને બીજા પંપમાં પણ પાણી મોકલવાનું પ્રેશર ઓછું થયું હોય અને બીજા પંપ પણ બગડવાની ભીતિ ઊભી થઈ હોય। ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડને પમ્પિંગ સ્ટેશનમાં શટડાઉન લેવાની ફરજ પડી હોવાનું જાણવા મળ્યું છે, છતાં પણ લખતર ઢાકી પમ્પિંગ સ્ટેશનમાંથી નીકળતી SSNLની બ્રાન્ચની કેનાલમાંથી ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ ખીરોઈ જિલ્લો મોરબી પમ્પિંગ સ્ટેશનમાં પાણી લઈ માળિયા મોરબી જામનગર કચ્છને પૂરું પડાશે, જે રેગ્યુલર કરતાં ઓછી માત્રામાં મળશે, પરંતુ પમ્પિંગ સ્ટેશનના પંપ અને પંપની આજુબાજુનો ગાળ કાઢવો પમ્પિંગ જરૂરી હોય 2 દિવસનું શટડાઉન લેવામાં આવ્યું છે। ત્યારે ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના અધિકારીઓ વર્કરો પાસે ઝડપી કામ કરી પાણી પુરવઠો યોગ્ય માત્રામાં મળે તેવા પ્રયત્ન કરી રહ્યા છે।